વનમાં ચાંદલિયો ઉગ્યો રે, હો રાજ મને સૂરજ થઈ લાગ્યો રે। આ પંક્તિમાં કહેવામાં આવ્યું છે કે વનમાં ચાંદલિયો ઉગ્યો છે, પરંતુ મને એ સૂરજ થઈને ઉગ્યો હોય એવું લાગે છે। આવ્યા છો ત્યારે ઉતારા કરતા જાઓ, ઉતારા કેમ કરીએ ગોરી, હારે મારે ભાઈબંધની જોડી। વનમાં ચાંદલિયો ઉગ્યો રે। આ પંક્તિમાં પ્રિયતમા કહે છે કે તમે આવ્યા છો તો ઉતારો કરતા જાઓ, ત્યારે પ્રિયતમ કહે છે ગોરી અમે ઉતારા સી રીતે કરીએ, મારી સાથે મારા ભાઈબંધ છે। આવ્યા છો ત્યારે દાતણ કરતા જાઓ, દાતણિયા અમે કેમ કરીએ ગોરી, હારે મારે ભાઈબંધની જોડી, વનમાં ચાંદલિયો ઉગ્યો રે। આ પંક્તિમાં પ્રિયતમા કહે છે કે આવ્યા છો તો દાતણ કરતા જાઓ, ત્યારે પ્રિયતમ કહે છે ગોરી અમે દાતણ સી રીતે કરીએ, મારી સાથે મારા ભાઈબંધ છે। આવ્યા છો ત્યારે નાવણ કરતા જાઓ, નાવણિયા અમે કેમ કરીએ ગોરી, હારે મારે ભાઈબંધની જોડી, વનમાં ચાંદલિયો ઉગ્યો રે। આ પંક્તિમાં પ્રિયતમા કહે છે કે આવ્યા જ છો તો સ્નાન કરતા જાઓ, ત્યારે પ્રિયતમ કહે છે કે ગોરી અમે સ્નાન સી રીતે કરીએ, મારી સાથે મારા ભાઈબંધ છે। આવ્યા છો ત્યારે દૂધડા પીતા જાઓ, દૂધડિયા અમે કેમ કરી પીએ ગોરી, હારે મારે ભાઈબંધની જોડી, વનમાં ચાંદલિયો ઉગ્યો રે। આ પંક્તિમાં પ્રિયતમા કહે છે કે આવ્યા જ છો તો દૂધ પીને જાઓ, ત્યારે પ્રિયતમ કહે છે ગોરી અમે દૂધ સી રીતે પીએ, મારી સાથે મારા ભાઈબંધ છે। આવ્યા છો ત્યારે મુખવાસ લેતા જાઓ, મુખવાસ કેમ કરી લઈએ ગોરી, હારે મારે ભાઈબંધની જોડી, વનમાં ચાંદલિયો ઉગ્યો રે। આ પંક્તિમાં પ્રિયતમા કહે છે કે આવ્યા છો તો મુખવાસ લેતા જાઓ, ત્યારે પ્રિયતમ કહે છે ગોરી અમે મુખવાસ સી રીતે લઈએ, મારી સાથે મારા ભાઈબંધ છે। આવ્યા છો ત્યારે પોઢણ કરતા જાઓ, પોઢણિયા અમે કેમ કરી કરીએ ગોરી, હારે મારે ભાઈબંધની જોડી, વનમાં ચાંદલિયો ઉગ્યો રે। આ પંક્તિમાં પ્રિયતમા કહે છે કે આવ્યા જ છો તો તમે શયન કરતા જાઓ, ત્યારે પ્રિયતમ કહે છે ગોરી અમે પોઢણ સી રીતે કરીએ, મારી સાથે મારા ભાઈબંધ છે।